મારું નામ અરવા ધાંગધ્રાવાલા છે. મેં પાલઘરથી છે. મેં ઝારા પિકલ્સ અને મુખવાસની ઓનર છું. મેં મારા પિકલ્સ છે ને તો પ્રિઝર્વેટિવ નહીં નાખતી, રિફાઇન ઓઇલમાં બનાવું છું, કોઈ ફૂડ કલર નહીં નાખતી ને હિંગ બી યુઝ નહીં કરતી. ને આ મારું પહેલું છે લેમન ચટણી, સેકન્ડ છે મેંગો છુંદો, થર્ડ છે ડ્રાય કેરીનો અચાર, ફોર્થ છે મિક્સ વેજીટેબલ અચાર. આ પ્લેન મુરબ્બો છે મેંગોનો અને એના સાથે ડ્રાયફ્રૂટનો બી મુરબ્બો બનાવું છું. આ લેમન ખટ્ટા મીઠા લીંબુનો અચાર છે. આ રેડ ચીલી છે, એના સાથે ગ્રીન ચીલી બી બનાવું છું ને ગાર્લિકનો અચાર બી હોય છે મારા પાસે. એ એઝ પર ઓર્ડર. ને મેં ઓલિવ ઓઇલના બી અચાર બનાવું છું, પણ એ એઝ પર ઓર્ડર લઉં છું. જેને પ્રિફરેબલ હોય એ ઓલિવ ઓઇલમાં બી બનાવે છે મારા પાસે અચાર. અને મુખવાસમાં મારા પાસે વેરાયટીઝ છે. પ્લેન મુખવાસ છે, ખારકનો મુખવાસ છે, સુગર ફ્રી મુખવાસ છે, ડ્રાયફ્રૂટ મુખવાસ છે, કોલુસીટ મુખવાસ છે, ટૂટી ફ્રૂટી મિન્ટ મુખવાસ છે, સુવાવડીનો મુખવાસ છે, પાન મુખવાસ છે. તમારે આમાંથી કઈ બી વસ્તુ જોતી હોય તો મારો કોન્ટેક્ટ નંબર અને મારો ઇન્સ્ટાગ્રામ પર મેં છું, મને ફોલો કરજો. આ મારા વિડીયોના અંદર બધું જ તમારે મળી જશે. થેન્ક યુ વેરી મચ.